નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે। મિત્રો, આજે આપની સાથે હું ખૂબ જ ટેસ્ટફુલ એવી કાંદાની ચટણી બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું, જેને તમે બનાવીને સ્ટોર પણ કરી શકો છો। મિત્રો, રોટલી, રોટલા, પૂરી, પરાઠા કે ભાખરી કાંઈ પણ હોય, આ ચટણી એવી તો ટેસ્ટી બને છે કે જે શાકની ગરજ સારે છે। તો ચાલો બનાવીએ કાંદાની ચટણી। મિત્રો, આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી લેજો, જેથી તમને મારી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। કાંદાની ચટણી બનાવવા માટે મેં લીધેલ છે મીડિયમ સાઇઝના 4 કાંદા, ગ્રામમાં છે 250 ગ્રામ છે, જેને મેં બારીક ચોપ કરી લીધા છે। મિત્રો, નેક્સ્ટ પ્રોસેસ માટે એક પેનમાં મેં અહીં 1 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ લીધેલ છે। કુકિંગ ઓઇલ ઇનફ ગરમ થતાં સૌપ્રથમ તેમાં હું એડ કરું છું 1/4 ટેબલસ્પૂન જીરું। ફરી 30 સેકન્ડ પછી એડ કરીશું 1/2 ટેબલસ્પૂન સૂકા ધાણા, 20 કળી લસણ તેમજ 1 ઇંચ જેટલું આદુ, જેને મેં લાંબી ચીરીઓમાં કટ કરી લીધું છે। સેકન્ડ પછી હું એડ કરું છું 1 ઇંચ તજનો ટુકડો, 2 લવિંગ તેમજ 8 થી 10 મરી દાણા। જે ઇન્ગ્રેડિયન્ટ્સનો સ્વાદ પસંદ ન હોય તેને તમે અહીં સ્કીપ પણ કરી શકો છો। સાથે જ એડ કરું છું સૂકા લાલ મરચાં, જે અહીં 5 થી 7 નંગ લેવાના છે। મસાલાને આ રીતે રોસ્ટ કરવાથી તેમાં રહેલો ભેજ દૂર થાય છે, જેથી ચટણી લાંબો સમય સુધી સારી રહે છે। તેમજ આ રીતે શેકવાથી ખૂબ જ સરસ ટેસ્ટ પણ આવે છે। આ પ્રોસેસ માટે આપણે સ્ટવની ફ્લેમ સાવ સ્લો સેટ કરવાની છે। મસાલા હળવા એવા રોસ્ટ થતાં તેને એક પ્લેટમાં લઈ લઈએ। હવે આ મસાલાને હળવા એવા ઠંડા પડવા દઈએ। એક પેનમાં મેં લીધેલ છે 2 ટેબલસ્પૂન કુકિંગ ઓઇલ। ઓઇલ ઇનફ ગરમ થતાં જ તેમાં એડ કરીશું બારીક ચોપ કરેલા કાંદા। અહીં આ કાંદાને આપણે હળવા એવા સાંતળવાના છે, જેથી તેમાં રહેલી કચાશ દૂર થાય, જેથી આપણી ચટણી ખૂબ જ ટેસ્ટી બને। બરાબર મિક્સ થતાં જ તેમાં એડ કરીશું મીઠું સ્વાદ મુજબ। સ્ટવની ફ્લેમ મીડિયમ ટુ સ્લો સેટ કરી અને આ કાંદાને આપણે સાતળવાના છે। અહીં આપણા કાંદા સરસ સાતળાઈ ગયા છે, તેમાં સરસ બદામી કલર આવેલ છે। હવે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ કાંદાને એક પ્લેટમાં લઈ લઈએ, જેથી ઝડપથી ઠંડા પડી જાય। અહીં સાતળેલા બધા જ મસાલાને મેં વાટી લીધા છે। સાતળેલા કાંદા ઠંડા પડતા જ આ કાંદાને પણ આપણે સ્મૂથ પીસી લેવાના છે। ફરી સેમ પેનમાં મેં 2 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ લીધેલ છે। મિત્રો, સરસ ટેમ્પટિંગ લુક આપવા માટે કુકિંગ ઓઇલનું પ્રમાણ મેં થોડું વધારે લીધું છે। તમે ઓછું કુકિંગ ઓઇલ લઈને પણ આ રેસીપી બનાવી શકો છો। તેલ ઇનફ ગરમ થતાં જ હું અહીં એડ કરું છું 1/4 ટેબલસ્પૂન જીરું। અહીં જીરાને સરસ બ્રાઉનિશ થવા દેવાનું છે, તેનો ટેસ્ટ આ ચટણીમાં ખૂબ જ સરસ આવે છે। જીરું બ્રાઉનિશ થતાં જ એડ કરીશું કાંદાની પેસ્ટ। બરાબર મિક્સ કરી લઈએ। મિત્રો, અહીં આપણે સ્ટવની ફ્લેમ સાવ સ્લો સેટ કરવાની છે। મિક્સ થતાં જ તેમાં હું એડ કરું છું સાતળી અને વાટેલો મસાલો। મિત્રો, આ મસાલો એડ થતાં જ મારા કિચનમાં ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે। મિત્રો, અહીં આપણે સૂકા 6 નંગ મરચાં એડ કરેલ છે, પરંતુ વધુ ટેમ્પટિંગ લુક આપવા માટે અહીં હું એડ કરું છું 1/2 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું, જેનાથી ચટણીમાં તીખાશ ઓછી આવશે અને કલર સરસ ટેમ્પટિંગ લાલ આવે છે। સાથે જ એડ કરું છું 1/2 ટેબલસ્પૂન લીંબુનો રસ, જે ચટણીને સરસ સ્વાદ તો આપે છે, સાથે પ્રિઝર્વેટિવ તરીકે કામ પણ કરે છે। ફરી બધું સારી રીતે મિક્સ કરીએ। અહીં આ બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો હવે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ। મિત્રો, અહીં આપણી ફ્લેવરફુલ અને સ્વાદિષ્ટ એવી કાંદાની ચટણી બનીને તૈયાર છે। આ ચટણી સાવ ઠંડી પડી ગયા બાદ સાફ કન્ટેનરમાં ભરી અને રેફ્રિજરેટરમાં રાખીને 1 વીક સુધી સ્ટોર કરી શકાય છે। મિત્રો, તમે ટેસ્ટફુલ ખાવાના શોખીન છો તો તમે એકવાર જરૂરથી બનાવજો। તેમજ મારી આ રેસીપી સારી લાગે તો એક લાઈક કરી આપના બધા જ ગ્રુપ્સમાં શેર કરી દેજો અને અપડેટ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં।
ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.